जय कुंज बिहारी। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। जय राधा माधव, जय कुंज बिहारी। जय राधा माधव, जय कुंज बिहारी। जय गोपी जन वल्लभ, जय गिरिवर धारी। जय गोपी जन, जय गिरिवर धारी। यशोदानंदन व्रज जन रंजन, यशोदानंदन व्रज जन रंजन। यमुना तीर वनचारी, यमुना तीर वनचारी। जय राधा माधव, जय कुंज बिहारी। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा। हरे कृष्ण माता जी। हरे हरे कृष्ण माता जी। हरे कृष्णा हरे कृष्ण माता जी। हरे कृष्णा। હરે કૃષ્ણ। બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે ભાગવતમના ક્લાસમાં। ખૂબ ખૂબ સ્વાગત છે બધાનું। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ। શ્રી ચૈતન્ય मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं सावद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद
श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नारायणं नमस्कृत्य नमस्कृत्य देवं दैव नरोत्तमम्। नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं देवीं सरस्वतीं सरस्वतीं व्यासं व्यासं ततो जयमुदीरयेत्। शृण्वतां स्वकथा कृष्ण पुण्याश्रवणकीर्तनः। शृण्वतां स्वकथा कृष्ण पुण्याश्रवणकीर्तनः। हृदीयन्तस्थूय भद्राणि विदुनोति सुरीसता। नश्च प्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया। नश्च भद्रेषु नित्यं नित्यं भगवत सेवया। भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी। भगवती भगवते उत्तमश्लोके उत्तमश्लोके भक्तिर्भवति भक्तिर्भवति नैष्ठिकी। नैष्ठिकी। ઉત્તમ શ્લોક એવા ભગવાનની ભક્તિ આપણને પ્રાપ્ત થાય, નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત થાય, એ જ આપણા જીવનનું લક્ષ્ય હોવું જોઈએ. હરે કૃષ્ણ અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હા, આજના જપા વોરિયર્સના નામ લેજો ને. આજના જપી એક નમક કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસ્ય માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોયલ માતાજી, હિરલ પાઠક માતાજી, કલાવતી કરુણા દાત્રી માતાજી, હિરણમય કેશવી માતાજી, વ્રજરાની વિનિતા માતાજી, નિહાલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, મોહન માતાજી, નૈના નડિયાદરા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, દયાન્વિતા હરિણી માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, સ્વભક્તિ શ્રીયા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, રંજન પ્રજાપતિ માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, निर्मला बारोट माताजी, हेमंगी हरिप्रजा माताजी, भूपत मोरवड़िया प्रभुजी, जीवेश्वर कृष्णचंद्र प्रभुजी, विक्रमी कृष्ण प्रभुजी, भावनाबेन वाघेला माताजी, डॉक्टर गोपाली लाडवा माताजी, अंकिता भट्ट माताजी, गीता प्रिया व्रजरानी माताजी, स्वाति माताजी, विमला व्रजरानी माताजी, स्वेनी पटेल माताजी, ललित कुमार वेद प्रभुजी, दर्शना भट्ट माताजी, गुरुनाथ फड़के प्रभुजी, लीला मोहिनी प्रेमा माताजी, नीता भालिया माताजी, संजय मंगरोड़िया प्रभुजी, भाविन पटेल प्रभुजी, अल्पा गौर माताजी, प्रेम प्रकाश हरि प्रभुजी, कल्पेश परमार प्रभुजी, हरिणी काकेरी माताजी, मीनाबेन रावल माताजी, नैना माताजी, कौशिका माताजी, चंद्रिका परमार माताजी, कृष्ण कुमार गुप्ता प्रभुजी, हर्षदा विस्पुते माताजी, जंगना बारोट माताजी, सुशीला बगोरा माताजी, विशाल आहेर प्रभुजी, विशाल वोरा प्रभुजी, कोकिला माताजी, जागृतिबेन भालिया माताजी, रोशनी मालिक माताजी, जल्पा जोशी माताजी. हरे कृष्ण माताजी. आटला. હરે કૃષ્ણ પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ.
તમારો અને બધા જપયજ્ઞમાં જોડાયેલા બધા ભક્તોનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. હરે કૃષ્ણ. આજે આપણે સ્કંદ 2 શ્લોક અધ્યાય 1 અને 38મો શ્લોક લેવા જઈ રહ્યા છીએ. હું એકવાર રિસાઇટ કરું છું, પછી 3 વાર અને પછી પ્રભુજી અને 3 વાર માતાજી કરશે. યાન સાવીશ્વર વિગ્રહસ્ય યહ સન્નિવેશ કથિતો મયા તે સંધાર્યતે સ્મિન વપુષિ સવિષ્ઠે મનઃ સ્વબુદ્ધ્યાનયતોસ્તિ કિંચિત. હવે હું એક કરીશ અને તમે પાછળ રિપીટ કરજો. યાન સાવીશ્વર વિગ્રહસ્ય યહ સન્નિવેશ કથિતો મયા તે સંધાર્યતે વપુષિ સવિષ્ઠે મનઃ સ્વબુદ્ધ્યાનયતોસ્તિ કિંચિત. યાન સાવીશ્વર વિગ્રહસ્ય યહ સન્નિવેશ કથિતો મયા તે સંધાર્યતે સ્મિન વપુષિ સવિષ્ઠે મનઃ સ્વબુદ્ધ્યાનયતોસ્તિ કિંચિત. યાન સાવીશ્વર વિગ્રહસ્ય યહ સન્નિવેશ કથિતો મયા તે સંધાર્યતે વપુષિ સવિષ્ઠે મનઃ સ્વબુદ્ધ્યાનયતોસ્તિ કિંચિત. પ્રભુજી આમ તો બધા સહેલા છે. ઈશ્વર વિગ્રહસ્ય યહ સન્નિવેશ કથિતો મયા તે સંધાર્યતેસ્મિन् વપુષિ સ્થવિષ્ઠે મનઃ સ્વબુદ્ધ્યાનયતોસ્તિ કિંચિત. यह सन्निवेश कथितो मया ते संधार्यतेस्मिन् वपुषि सविष्टे मनः स्वबुद्धया नयतोस्ति किंचित्.
ધૂન જોન નથી ईश्वर विग्रहस्य यः सन्निवेशः कथितो मया ते संधार्यतेऽस्मिन् वपुषि स्तविष्टे मनः स्वबुद्धया न यतोऽस्ति किंचित् यानसावीश्वर विग्रहस्य यः सन्निवेशः कथितो मया ते संधार्यतेऽस्मिन् वपुषि स्वतिष्ठे मनः स्वबुद्ध्या न यतोऽस्ति किंचित् ईयानसारीश्वर विग्रहस्य यः सन्निवेश कथितो मया ते संधार्यतेऽस्मिन् वपुषि स्तविष्ठे मनः स्वबुद्ध्या न यतोऽस्ति किंचित् ईश्वर विग्रहस्य सन्निवेशः कथितो मया ईश्वर विग्रहस्य सन्निवेशः कथितो मया ते अन्धास्तेऽस्मिन् वपुषि स्तविष्टे मनः स्वबुद्ध्या न यतोऽस्ति किंचित् संधार्यतेऽस्मिन् वपुषि स्तविष्ठे मनः स्वबुद्ध्या ईयानसावीश्वर विग्रहस्य मया ते ईयानसावीश्वर विग्रहस्य यः सन्निवेशः कथितो मया ते विग्रहस्य सन्निवेशः कथितो मया संधार्यतेऽस्मिन् वपुषि स्तविष्ठे मनः स्वबुद्ध्या न यतोऽस्ति किंचित् वपुषि स्तविष्ठे मनः स्वबुद्ध्या ईयानसावीश्वर विग्रहस्य यः सन्निवेशः कथितो मया ते
सन्धार्यतेऽस्मिन् वपुषि स्थविष्टे मनः सबुद्ध्यानयतोऽस्ति किचित् सन्धार्यतेऽस्मिन् वपुषि सविष्टे मनः स्वबुद्ध्यानयतोऽस्ति किञ्चित् ईयानसावीश्वरविग्रहस्य यः सन्निवेशः कथितो मया ते सन्धार्यतेऽस्मिन् वपुषि स्थविष्टे मनः स्वबुद्ध्या नयतोऽस्ति किञ्चित् मनः प्रबुद्ध्या ईयानसावीश्वरविग्रहस्य यः सन्निवेशकथितो मया ते सन्ध्यार्ततेऽस्मिन् वपुषि स्तविष्टे मनः स्वबुद्ध्या नयतोऽस्ति किञ्चित् हरे कृष्ण। शृंगारमदन कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे हरे। સ્ક્રીન દેખાય છે ને મારી? શબ્દાર્થ દેખાય છે? હા હા, તો આપણે શબ્દાર્થ લઈએ. યાન આ બધા, असौ ते, ईश्वर ईश्वर परमेश्वर, विग्रहस्य रूपना, यह जे कई, સન્નિવેશઃ જેમ તેઓ સ્થિત છે, સન્નિવેશઃ કથિતઃ જણાવ્યા છે, મયા મારા દ્વારા, તે તને,
સંધાર્યતે મનુષ્ય એકાગ્ર થઈ શકે સંધાર્યતે એકાગ્ર થઈ શકે એકાગ્ર થઈ શકે અસ્મિન આમાં અશ્વિન આમાં આમાં વપુસી વિરાટ રૂપનું રૂપ વપુસી વિરાટ રૂપ વિરાટનું રૂપ થવિષ્ઠે ભવિષ્ઠ સ્થૂળમાં દેખાય છે હા. થવિષ્ઠે સ્થૂળમાં સ્થવિષ્ટે સૂળમાં સ્થૂળમાં મનઃ મન મન સ્વબુદ્ધયા સદબુદ્ધિ વડે સ્વબુદ્ધયા સ્વબુદ્ધિ વડે ન નહીં ન નહીં યતઃ તેમનાથી પર તેમનાથી પર અસ્તિ છે અસ્તિ કિંચિત બીજું કાંઈ બીજું કાંઈ અનુવાદ શ્રીલ પ્રભુપાદજી દ્વારા શ્રીલ પ્રભુપાદની જય. આ પ્રમાણે મેં તમને પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનું સ્થૂળ વિરાટ રૂપ સમજાવ્યું છે. જે મનુષ્ય મુક્તિ પામવા ગંભીરપણે ઈચ્છે છે તે ભગવાનના આ રૂપનું ધ્યાન કરે છે, કારણ કે આ ભૌતિક જગતમાં એથી વધારે બીજું કાંઈ છે જ નહીં. હરે કૃષ્ણ. કોનો હેન્ડ? પરેશા પ્રભુજી વાંચો ભાવાર્થ. હરે કૃષ્ણ માતાજી. હરે ભાવાર્થભાઈ શિલા પ્રભુપાદ દ્વારા શિલા પ્રભુપાદની જય. ભગવદ ગીતા 9.10 માં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સ્પષ્ટપણે સમજાવ્યું છે કે આ ભૌતિક પ્રકૃતિ એ માત્ર તેમની આજ્ઞાઓનું પાલન કરનારી શક્તિ છે. ભગવાનની વિવિધ શક્તિઓમાંની તે છે અને તેમની દેખરેખ નીચે જ તે કાર્ય કરે છે. સર્વોપરી દિવ્ય ભગવાન રૂપે તેઓ ભૌતિક સિદ્ધાંત ઉપર ફક્ત દ્રષ્ટિક્ષેપ કરે છે અને પદાર્થનો પ્રક્ષોભ શરૂ થાય છે. ક્રમે 6 પ્રકારના વિશેષ પરિવર્તનો દ્વારા એક પછી એક પરિણામો વ્યક્ત થાય છે. બધું ભૌતિક સર્જન એ પ્રમાણે જ થયા કરે છે. તે યથા સમયે પ્રગટ થાય છે અને અદ્રશ્ય થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ જે શક્તિ વડે સામાન્ય મનુષ્યના રૂપે પ્રગટ થાય છે, ભગવદ ગીતા 9.11, એ અકલ્પ્ય શક્તિનો વિચાર મંદ બુદ્ધિ વાળા અલ્પજ્ઞાની મનુષ્યોને ગળે ઉતરતો નથી. આપણામાંના એક જેવા જ થઈને આ ભૌતિક જગતમાં પ્રભુનું પ્રગટ થવું એ તો તેમની પતિત જીવાત્માઓ પરની નિર્વ્યાજ કરુણા છે. તેઓ સર્વ ભૌતિક ખ્યાલોથી પર છે, છતાં તેમના શુદ્ધ ભક્તો પરની તેમની અનહદ દયાને લીધે તેઓ અવતરે છે અને પુરુષોત્તમ ભગવાન સ્વરૂપે તેમના દર્શન આપે છે. ભૌતિકતાવાદી તત્વચિંતકો અને વૈજ્ઞાનિકો અણુશક્તિ અને વૈશ્વિક બંધારણની વિરાટ સ્થિતિમાં એવા ગરકાવ થઈ ગયા છે કે તેઓ આધ્યાત્મિક અસ્તિત્વના સિદ્ધાંત કરતા આધિ ભૌતિક પ્રભાવના અસાધારણ બાહ્ય સ્વરૂપને વધુ ગંભીરતાપૂર્વક આદર આપે છે. ભગવાનનું દિવ્ય રૂપ આવી આધિ ભૌતિક પ્રવૃત્તિઓની ચિત્ત મર્યાદાથી પર છે. ભગવાન એકી વખતે જ એક સ્થાને હોય અને સર્વવ્યાપી પણ હોય એમ સમજવું ઘણું કઠિન છે, કારણ કે ભૌતિકતાવાદી તત્વચિંતકો અને વૈજ્ઞાનિકો દરેક બાબતનો વિચાર તેમના પોતાના અનુભવના માપદંડથી કરવા માંગે છે. પુરુષોત્તમ ભગવાનનું સાકાર સ્વરૂપ સ્વીકારવા તેઓ શક્તિમાન નહીં હોવાથી ભગવાન કૃપા કરીને તેમના દિવ્ય રૂપને વિરાટ રૂપે દર્શાવે છે. અહીં શ્રી સુખદેવ ગોસ્વામીએ આ રૂપનું તાદૃશ્ય વર્ણન કર્યું છે. તેઓ સાર રૂપે જણાવે છે કે ભગવાનના વિરાટ રૂપથી પર બીજું કંઈ જ નથી. ભૌતિકતાવાદી વિચારકોમાંથી કોઈ પણ આ વિરાટ રૂપની કલ્પનાથી આગળ જઈ શકતું નથી. ભૌતિકતાવાદી મનુષ્યોના મન અસ્થિર હોય છે અને સતત એક વસ્તુથી બીજી વસ્તુ પર બદલાતા રહે છે. તેથી મનુષ્યને એવી સલાહ આપવામાં આવે છે કે ભગવાનના વિરાટ દેહના કોઈ પણ અંગના
વિચાર દ્વારા પોતાની બુદ્ધિ વડે તે ભગવાનનો વિચાર કરે અને ભૌતિક જગતના કોઈ પણ આવિર્ભાવમાં મનુષ્ય તેમનો વિચાર કરી શકે છે. વન, પર્વત, સાગર, માનવ, દેવ, પશુ, પક્ષી કે અન્ય કંઈ પણ ભૌતિક આવિર્ભાવની દરેકે દરેક વસ્તુ વિરાટ રૂપનો દેહનો અંગ છે અને એ રીતે અસ્થિર મનને બીજા કશામાં નહીં પણ માત્ર ભગવાનમાં જ એકાગ્ર કરી શકાય. ભગવાનના વિવિધ શારીરિકના ભાગો પર ધ્યાન કેન્દ્રિત કરવાની આ પ્રક્રિયાથી ધીરે ધીરે નિરીશ્વરપણાનો આસુરી પડકાર ઓછો થશે અને ભગવાનની ભક્તિમય સેવાનો ક્રમશઃ વિકાસ થશે. દરેક વસ્તુ પરમ પૂર્ણનો અવિભાજ્ય અંશ હોય. નવોદિત ભક્ત ધીરે ધીરે ઈશોપનિષદના મંત્રનો અર્થ સમજશે. તે જણાવે છે કે પરમેશ્વર સર્વત્ર રહેલા છે અને એ રીતે ભગવાનના દેહ વિશે અપરાધ નહીં કરવાની કળા તે શીખશે. પ્રભુ પરાયણતાના આ ભાવથી ભગવાનના અસ્તિત્વને પડકારવાનું વ્યક્તિનું અહંકારી વલણ ઓસરી જશે અને આ રીતે મનુષ્ય દરેક વસ્તુ પ્રત્યે આદરભાવ રાખતા શીખશે, કારણ કે બધા જ પદાર્થો સર્વોપરી દેહના અવિભાજ્ય અંશો છે. હરે કૃષ્ણ માતાજી. શિલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો ભાવાર્થ વાંચવા માટે. ખૂબ જ સરસ ભાવાર્થ છે પ્રભુજીનો, પ્રભુપાદનો. ખૂબ જ સરસ, સમજવા જેવો એકદમ ભાવાર્થ છે. જોઈએ આપણે આગળ સમજવાની કોશિશ કરીએ. હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રીલ પ્રભુપાદની જય. હવે આપણે જોયું કે શ્લોક નંબર 16 થી લઈને 37 સુધી આપણે ભગવાનના વિરાટ સ્વરૂપના અંગોનું આપણે વર્ણન આપણે જોયું. ભગવાનના વિરાટ સ્વરૂપના વર્ણનનું અલગ અલગ બધા શ્લોકમાં અલગ અલગ રીતે વર્ણન હતું. એટલે આપણે જોઈ શકીએ છીએ કે આ દુનિયામાં જે કાંઈ પણ છે એ ભગવાનના દેહથી પરે તો કઈ છે જ નહીં. કોઈ પણ વસ્તુ આપણે જોઈએ, આપણે આગળ ઘણું સરસ વર્ણન આપેલું હતું બધા શ્લોકોમાં. આપણે જોયું કે ભગવાને પર્વતો, નદીઓ એ ભગવાનના અલગ અલગ અંગો છે. પછી આપણા જે 14 લોકો છે એ પણ ભગવાનના અલગ અલગ અંગો છે. એટલે આપણે ઘણું બધું આગળ શીખી ગયા. 16 થી લઈને 37 શ્લોક સુધી આ બધું જ વર્ણન કરવામાં આવ્યું છે. અને આ વર્ણન હવે અહીંયા સુખદેવ ગોસ્વામી આ વર્ણન આજે આ શ્લોકમાં પૂરું કરે છે અને કહે છે કે મેં તને બધા જ ભગવાનના જેવી રીતે પુરુષોત્તમ ભગવાનના આ પ્રમાણે મેં તને પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનું સ્થૂળ વિરાટ રૂપ સમજાવ્યું છે. આટલા શ્લોકમાં મેં તને સરસ મજાનું ભગવાનનું સ્થૂળ વિરાટ રૂપ સમજાવ્યું. જે મનુષ્ય મુક્તિ પામવા ગંભીરપણે ઈચ્છે છે તે ભગવાનના આ રૂપનું ધ્યાન કરે છે. જે ગંભીરપણે પોતાની ઈચ્છે છે કે મારે મુક્તિ જોઈએ છે તે આ ભગવાનના રૂપનું ધ્યાન ધરે છે. અને કારણ કે આ ભૌતિક જગતમાં એથી વધારે બીજું કાંઈ છે જ નહીં. હવે આપણને એમ થાય કે આપણે વિરાટ સ્વરૂપનું કેમ કરવું જોઈએ? આપણે તો ભગવાનના દ્વિભુજ મુરલીધર શ્યામ સુંદર સ્વરૂપનું આપણે કરતા હોઈએ છીએ કે આપણે એમનું દર્શન કરતા હોઈએ છીએ. એમના આપણે આપણા વિચારોમાં પણ ઈ જ હોય છે કે ભગવાનનું દ્વિભુજ મુરલીધર શ્યામ સુંદર સ્વરૂપ. પરંતુ આપણે આ વિરાટ સ્વરૂપ જાણવું પણ જરૂરી છે, કારણ કે વિરાટ સ્વરૂપને આપણે જાણશું તો આપણને ખબર પડશે કે આ દુનિયામાં જે કાંઈ પણ છે એ ભગવાન જ છે, બીજું કાંઈ છે જ નહીં. અનુવાદમાં પણ એ પણ સમજાવવામાં છે, કારણ કે આ ભૌતિક જગતમાં એથી વધારે બીજું કાંઈ છે જ નહીં. હવે આપણે જોયું કે અલગ અલગ આપણે શ્લોકમાં આગળ અલગ અલગ આપણે ધારણા કરી હતી કે આ ભગવાનનું આપણું જે પૃથ્વીલોક છે એ ભગવાનની નાભી છે. એટલે ઈ આપણને દેખાડવામાં આવ્યું હતું કે ભગવાનની નાભી છે એ પૃથ્વીલોક છે, ભુવરલોક છે, અલગ અલગ લોકો, બધા લોકોનું સમજાવવામાં આવ્યું હતું કે આપણને ક્યાં લોક ક્યાં સ્થિત છે. તો આપણે આમાં અંગોનું વર્ણન જોયું પછી એટલે કે મનને એકાગ્ર કરી, મન આપણું ચંચળ હોય છે એટલે આપણે મનને
એકાગ્ર કરવા માટે કંઈક તો જોઈએ ધારણા, એટલે આપણે સંધાર્યતે, આમાં એક શબ્દ આવે છે સંધાર્યતે. આપણે મનુષ્ય એકાગ્ર થઈને, એટલે આપણે એકાગ્ર થઈને આપણે જ્યારે વિરાટ સ્વરૂપનું આપણે અંગોનું જ્યારે એકાગ્ર થઈને ધારણા કરશું ત્યારે આપણું ચિત્ત આપોઆપ ભગવાનમાં લાગેલું રહેશે. એટલા માટે આપણે મન જ્યાં જ્યાં જાય ત્યાં ભ્રમણ, મન તો ગમે ત્યાં જાય છે, ગમે ત્યાં ભ્રમણ કરતું હોય છે, અને ત્યારે આપણે આપણી બુદ્ધિનો ઉપયોગ કરીને આપણે વિચારવું જોઈએ કે હા, આપણે આ જગ્યાએ આપણું મન ગયું તો આ તો ભગવાનના અમુક અંગો છે. જેમ કે આપણે ધ્યાન ધરીએ કે એટલે મન જે વિષય ઉપર વિચાર કરે તે સ્વાભાવિક રીતે જ ભગવાનના અંગો ઉપર આવી જાય. જો આપણે કોઈ પણ અત્યારે વિચાર કરીએ કે સમુદ્ર, તો સમુદ્ર દરિયો છે, તો આપણે આંખ બંધ કરીને આપણે દરિયાને આપણે ઇમેજિન કરીએ, વિઝ્યુલાઇઝેશન કરીએ, તો આપણે સમજી લેવું જોઈએ કે આ દરિયો છે એ પણ ભગવાનનું જ સ્વરૂપ છે. પછી કોઈ પણ આપણે વૃક્ષ જોઈએ તો એની જે પણ શાખાઓ હોય છે એ ભગવાનની કે છે કે નસો છે એમ કહેવામાં આવે છે. ભગવાનની નદીઓને પણ નસો કહેવામાં આવે, ભગવાનની આપણે જે રગ હોય આપણી નસ એ કહેવામાં આવે છે. પછી આપણે વાદળાઓ ઇમેજિન કરીએ, વાદળાઓ અત્યારે આપણે કદાચ બારે દેખાતું હોય તો બારે જોઈએ તો વાદળાઓ દેખાય છે, તો એ ભગવાનના વાળ છે, એમ આપણે આગળ આવી ગયું છે શ્લોકોમાં. પછી આપણે દરરોજ સૂર્યનારાયણના દર્શન કરીએ છીએ, ચંદ્રદેવના દર્શન કરીએ છીએ, તો એ આપણે જોયું છે કે એ તેમની આંખો છે. તો આપણે એટલા માટે આ બધું વિરાટ સ્વરૂપ દર્શન જાણવું જરૂરી છે કે આપણે પછી આપણું મન જ્યાં પણ જાય, કોઈ પણ વ્યક્તિ વિશે પણ જાય તો પણ આપણે સમજવું જોઈએ કે ના, આ વ્યક્તિ પણ ભગવાનનું જ એક અંશ છે. એટલે આપણું મન કદાચ ભ્રમણ કરે તો પણ આપણે સમજી શકીએ કે આ બધું ભગવાન જ છે, જે કાંઈ પણ છે એ. આપણે આપણા હાથોથી કાર્ય કરીએ છીએ, આપણે અત્યારે વિચાર કરીએ કે લાઈટ ચાલુ છે, આપણે લાઈટ બંધ કરવી છે, તો આપણે હાથ ઊંચો કરી અને લાઈટની સ્વિચ બંધ કરશું, તો પણ આપણો હાથ ઊંચો કરવો, આપણો હાથ ઊંચો થાય છે, પછી આપણે વિચારીએ કે હવે આ સ્વિચ અહીંયા છે, અહીંયાથી બંધ કરશું, તો એ પણ બધું આપણે બુદ્ધિથી વિચારીએ તો એ પણ ભગવાને જ આપણને આપેલી બુદ્ધિ છે. આપણે વિચાર કરવાની શક્તિ પણ ભગવાને જ આપેલી છે. એટલે આપણે ત્યારે પણ સમજી શકીએ કે આ બધું જે કાંઈ પણ છે એ ભગવાન જ છે. પછી આપણે પ્રભુપાદામાં સરસ ભાવાર્થમાં પણ સમજાવે છે કે પર્વત, વન, સાગર, માનવદેહ, પશુ, પક્ષી કે અન્ય કંઈ પણ તે ભૌતિક આવિર્ભાવની દરેક વસ્તુ વિરાટ રૂપના દેહનો અંશ છે, અને એ રીતે અસ્થિર મનને બીજા કશામાં નહીં પણ માત્ર ભગવાનમાં જ એકાગ્ર કરી શકાય. એટલે આ રીતે આપણું જે ચંચળ મન છે, મેં તમને કીધું હતું કે જે હૃદયની જે મલિનતા છે, મનની જે મલિનતા છે, એ મનની ચંચળતા છે, એ આપણી મલિનતા છે. રાગ, દ્વેષ, સ્પર્ધાત્મા, કે આની સાથે સ્પર્ધા કરીએ, આપણે રાગ કરીએ કોઈની વિશે કે કોઈના વિશે દ્વેષ કરીએ, એ બધી આપણી મનનો જે મલિનતા છે એ જ છે. એટલે આપણે દૂર કરવી હોય તો આપણે કોઈ પણ વસ્તુમાં જયારે આપણી ધારણા કરીએ તો આપણે સમજી લેવું જોઈએ કે આ ભગવાન જ છે, ભગવાન પોતે છે. એટલે એ રીતે આપણે આપણા ચંચળ મનને એકાગ્ર કરી શકીએ છીએ. અને સ્વાભાવિક રીતે જ આપણે સમજી લઈએ કે આ બધા ભગવાનના અંગ છે, એટલે બધા જ વિચારો ભગવાન તરફ આપોઆપ આવશે. જ્યાં મન જાય છે ત્યાં ભગવાનની ધારણા કરવી. આપણે જ્યાં મન જાય આપણું તો આપણે ભગવાનની ધારણા કરી લેવાની. હવે આપણે આપણું ધારણા કદાચ આપણા માતાના પ્રેમ તરફ જાય કે આપણી માતા આપણને કેટલો પ્રેમ કરે છે, આપણને ખબર જ છે કે આપણી માં આપણને જેટલો પ્રેમ કરે છે એટલો દુનિયામાં કોઈ પણ આપણને પ્રેમ કરી શકતા નથી. તો માતાનો પ્રેમ શું છે, તો આપણે આગળના શ્લોકમાં આવી ગયું છે કે સ્નેહ શું છે, સ્નેહ કળા એ ભગવાનના દંતાવલીઓ છે, ભગવાનની દાંત છે, એ આપણું સ્નેહ, આપણે સ્નેહ કોઈ પણ પ્રત્યે દર્શાવીએ છીએ, કોઈ પણ પ્રત્યે પ્રેમ દર્શાવીએ છીએ, એ ભગવાનની શું છે, દંતાવલીઓ છે. આગળના જે દાંત હોય છે એ ભગવાનના દાંત છે, એ આપણી સ્નેહ કળા છે. આપણે જે કોઈના પર લાગણી દર્શાવીએ, કોઈના પર પ્રેમ દર્શાવીએ, આપણે જે ઇમોશનલ કે ને ઇમોશનલ જે આપણું જે હોય છે એ ભગવાનની દંતાવલીઓ છે. એટલે આપણે કોઈ પણ પ્રેમમાં, કોઈ પણ લાગણીઓમાં આપણે ભગવાનની ધારણા કરી શકીએ છીએ. માયા શક્તિ એ શું છે, ભગવાનનું હાસ્ય છે. આગળ આપણે શ્લોક આપણે જો બરાબર વ્યવસ્થિત રીતે સાંભળ્યા હશે, સમજ્યા હશે, તો આપણને ખબર હશે કે એમાં બોલે છે કે માયાદેવી છે એ ભગવાનનું હાસ્ય છે. પછી સર્વશક્તિમાન વાયુ એ ભગવાનનો શ્વાસોશ્વાસ છે. એટલે વાયુ આપણે આજુબાજુ તો છે જ, વાયુ વગર તો આપણે જીવી શકીએ એમ જ નથી. શ્વાસ વગર તો આપણે પડે સમજી શકીએ એમ છીએ કે જે કાંઈ પણ છે એ ભગવાન જ છે.
એટલે શ્વાસ વગર તો આપણે એક સેકન્ડ માટે પણ જીવી શકીએ એમ નથી. તો શ્વાસ પણ ભગવાન જ છે. પછી નદીઓ એ વિરાટ શરીરની નસો છે. એવી રીતે ઘણું આગળ તમે જોશો, પાછું ફરીથી તમે જો વાંચશો 16 થી 37 શ્લોક, તો તમને સમજાશે કે જે પણ આપણે જોઈએ છીએ, જે પણ આપણે વિચારીએ છીએ, જે પણ આપણે સમજીએ છીએ, એ બધું જ ભગવાન જ છે. એટલે જ આ વિરાટ સ્વરૂપ સમજવું ખૂબ જ જરૂરી છે. આપણે કોઈ પણ પક્ષી જોઈએ, કોઈ પણ પ્રાણીઓ જોઈએ, તો પણ એ પણ વિરાટ સ્વરૂપ જ છે. પછી આપણે જોયું કે વિરાટ પુરુષ કાલના શ્લોકમાં આપણે હતું, આપણને પ્રભુજીએ સરસ સમજાવ્યું હતું, જીવેશ્વર પ્રભુજીએ, કે જે કઈ પણ આપણે જે અંગો છે વિરાટ પુરુષનો, મોં એ બ્રાહ્મણો છે, ભુજાઓ છે ક્ષત્રિયો છે, તેમના સાથળો વૈશ્યો છે, અને પ્રભુજીએ કહ્યું હતું કે શુદ્રો માટે પણ બહુ જ સરસ શબ્દ લીધો છે, કૃષ્ણ વર્ણ એટલે શુદ્રો. તો આપણે એ પણ બહુ જ સરસ શબ્દ લીધેલો છે કે કૃષ્ણ વર્ણ એટલે શુદ્રો. એટલે આપણે કોઈ પણ વસ્તુમાં જોઈએ તો આપણે શુદ્રોને જોઈએ કે આપણા વર્કરોને, આપણા ઘરે કામ કરતા હોય કે બારે કોઈ પણ જગ્યાએ કોઈ પણ જે મજૂર કરતા હોય કામ, જે કારીગર હોય, મજૂરી કરતા હોય, તો આપણે એને જોઈને પણ વિચારી શકીએ કે આ છે ભગવાનના ચરણોમાં આશ્રિત છે. અને કૃષ્ણ વર્ણ એમને કહેવામાં આવે, કૃષ્ણ વર્ણ કહેવામાં આવ્યા છે એમને. એટલે શુદ્રોને જોઈને પણ આપણને ખબર પડે કે એમને પણ આપણે સન્માનની ભાવથી જોવું જોઈએ, એમને પણ આપણે સન્માન આપવું જોઈએ. એ પણ ભગવાનના ચરણોને આશ્રિત છે. તેમનું અસન્માન કરવું તે આપણે જો આપણે વિચાર, ઘણી વાર છે ને આપણે સન્માન આપણે જોતું હોય છે, પણ આપણે સામે કોઈને સન્માન આપી નથી શકતા. આપણે જોઈએ કે આ તો મજૂર વર્ગ છે, આ તો વર્કર છે, આપણા ઘરમાં કામ કરે છે, કોઈ ઓફિસમાં કામ કરે છે, કોઈ ચપરાસી છે, કોઈ ઘરમાં કામ કરવા વાળા મેડ છે, આપણે એમ કહીએ તો હેલ્પર જ કહી શકીએ આપણે એમને, પણ આપણે એને કામવાળા કહીને આપણે સંબોધિત કરતા હોય છીએ. પણ એ પણ બધા સન્માનને લાયક છે, કેમ કે એ ભગવાનના ચરણોને આશ્રિત છે. આપણે જો વિચારીએ તો આપણે એમને પણ સન્માન આપવું જ જોઈએ. અને જો કોઈને સન્માન ન આપીએ, અસન્માન કરીએ, તો એ નામ અપરાધમાં આવી જાય છે. આમ જોવા જઈએ તો આપણા જે 10 નામ અપરાધો છે એ અસન્માન ઉપર જ છે, કે આપણે અસન્માન આપીએ તો એ આપણો નામ અપરાધ છે. એટલે આપણે આ જે શ્લોક ઉપરથી સમજવું જોઈએ કે આપણે જો કોઈ પણને પણ અસન્માન આપીએ, કોઈ પણ જે નીચલા વર્ગના કામ કરતા હોય, કે કોઈ પણ જે વ્યક્તિ આપણી ઘરે હાઉસ હેલ્પર હોય છે, મેડ હોય છે, એમને પણ આપણે ઘણી વાર અસન્માનિત કરતા હોય છે, તો એ નામ અપરાધમાં આવી જાય છે. કારણ કે એ પણ ભગવાન જ છે, ભગવાનના અંશ છે, ભગવાનના ચરણોને આશ્રિત છે. એટલે આપણે સમજવું જોઈએ કે આપણી ઘરે જે કામ કરે છે, જે નીચલા વર્ગના માણસો છે, એમને પણ આપણે સન્માનથી બોલાવવા જોઈએ. એમને પણ આપણે જેમ ફાવે એમ ના બોલવું જોઈએ. ઘણી વાર આપણે બોલી દેતા હોય છે કે આ શું, હવે આ તો આપણા વર્કરો છે, પણ ના, એવી રીતે ન કરવું જોઈએ. આપણે પણ એમને સન્માનથી બોલાવવા જોઈએ. અને આપણે સન્માનની આશા છે તો કોઈ પણ બીજા વ્યક્તિને પણ સન્માનની આશા હોય જ છે. તો આપણે જો સન્માન જોતું હોય તો આપણે બીજાને સન્માન આપવું જ પડે છે. અને હું તો કહું કે આપણે જો નીચલા વર્ગના લોકોને સન્માન ન આપી શકતા હોય તો આપણે બીજા કોઈને સન્માન આપી શકવાને લાયક જ નથી, કેમ કે એ લોકો છે તો જ આપણે છીએ. આ તો આપણે વિચારી શકીએ કે આપણે જો બિલ્ડિંગ બનાવવા માટે મજૂરો ન હોય, રસ્તા પણ કામ કરવા માટે મજૂરો ન હોય, એ લોકો કેવા તડકામાં કામ કરતા હોય છે, કેવી રીતે કામ કરતા હોય છે, મજૂરી કરતા હોય છે, એ લોકોને આપણે સન્માન ન આપી શકીએ. એ લોકો ન હોય તો આપણે બિલ્ડિંગો પણ આપણી બની શકે, આપણું ઘર બની શકે, આપણા ઘરમાં કામ કરવા વાળા ન આવી શકે, આપણી શક્તિ ન હોય કામ કરવાની, અને આપણે ઘરે કામ કરવા વાળાને બોલાવતા હોય તો એ ન હોય તો શું આપણું ઘર ચાલે? આપણું ઘર વ્યવસ્થિત ચાલે? શાક વાળા ન હોય, પછી લારીઓ અમુક હોય છે, એ બધા ન હોય તો શું આપણા ઘરમાં શાક આવી શકશે? નહીં આવી શકે. એટલે આપણે જો બીજા પાસેથી સન્માન જોતું હોય તો આપણે પણ એમને સન્માન આપવું પડે. અને સન્માન કરવા માટે કઈ ખર્ચો નથી. આમ જોવા જઈએ તો આપણે વિચારીએ તો કઈ ખર્ચો છે એમાં 1 પૈસાનો નયો પૈસો પણ આપણો વપરાય છે. કોઈને આપણે પ્રેમથી કોઈ આમ ગ્રીટ કરીએ કે કેમ છો ભાઈ, તારી તબિયત તો સારી છે ને, આજે તું નથી, તો આપણને ફોન કરીને કે હું આજે નથી આવતો, આપણે એમ કહીએ કે તારે તો રજા જ પાડવી છે, આમ છે તેમ છે. અને એ લોકો પણ માણસ છે ભાઈ, એ લોકોને પણ 1 કે 2 રજા તો જોઈએ કે ન જોઈએ? એ લોકોને પણ શાંતિ જોઈએ. કોક વાર તાજા માંદા હોય તો એ લોકો ન આવી શકે તો આપણે પ્રેમથી કેવું જોઈએ કે હા બેન કઈ વાંધો નહીં, તમે ન આવી શકો તો કઈ વાંધો નહીં, તમારું ધ્યાન રાખજો, દવા લઈ લેજો. આપણે 2 મીઠા શબ્દો બોલીએ તો એમાં કઈ ખર્ચો નથી, કે એમાં
આપણે ખર્ચો નથી કરવાનો કે એમને કઈ પૈસા નથી આપવાના, તો આપણે શું કામ એને સારા અને મીઠા શબ્દો એમને બોલીને આપણે એમને થોડુંક એમને પણ સાંત્વના મળે કે ના મને પણ સારા શબ્દો બોલ્યા છે. અને આપણે જો બીજાનું અપમાન કરીએ તો સમજી લેવાનું કે આપણે ભગવાન શ્રી કૃષ્ણનું અપમાન કરીએ છીએ, કારણ કે એ પોતે પણ ભગવાનના અંશ છે, ભગવાનના અંશો છે. ભગવાને કીધું કે શુદ્ર વર્ગો છે, જે વર્કરો, જે કોઈ પણ વર્કર કરે છે એ મારા ચરણોને આશ્રિત છે. તો આપણે આમ જોવા જઈએ તો આપણે તો સૌથી પહેલા આપણે આમ તો ચરણોના દર્શન કરવાને જ લાયક છે. આપણે બધા પતિજીઓ છે એ ભગવાનનું મુખ જોવાને લાયક તો છીએ જ નહીં. આપણને એમાં તમે હું બધા આવી ગયા, હું પણ આવી ગઈ કે બધા આવી ગયા. આપણે ભલે એમ સમજતા હોય કે આપણે 16 માળા કરીએ છીએ એટલે આપણે બહુ મોટા ભક્ત બની ગયા, ના. આપણા તોય આપણા ઘણી મલિનતા છે, આપણા ઘણા વર્ષોની મલિનતા છે. આપણે અત્યારે થોડીક વાર આપણે ઓલામાં હોઈએ છીએ કે આપણે અત્યારે ક્લાસ કરીએ કે આપણે સત્વગુણમાં હોઈએ છીએ, સત્વગુણમાં જયારે આપણે માળા કરતા હોઈએ છીએ ત્યારે સત્વગુણમાં હોઈએ છીએ, પણ પછી તો આપણે રજોગુણ ને તમોગુણમાં આવી જ જતા હોઈએ છીએ. કોઈ પણ બાકાત નથી, હું પણ બાકાત નથી. અત્યારે હું ભલે ક્લાસ લેતી હોય પણ જયારે ભૌતિક જીવન અત્યારે ક્લાસ પૂરો થાય પછી આગળ આપણે આપણું જયારે કરતા હોય છીએ ત્યારે રજોગુણ તમોગુણમાં આવી જ જતા હોય છે. એટલે આપણે કોઈ એવા બહુ મોટા ભક્તો નથી બની ગયા કે આપણે ભગવાનના મુખનું સીધું દર્શન કરીએ, ના. આપણે ભગવાનના મંદિરે જઈએ છીએ તો પણ આપણે ભગવાનના ચરણ કમળથી આપણે શરૂઆત કરીએ છીએ. તો આપણા જે બધા વર્કરો છે એ ચરણોને જ આશ્રિત હોય છે, તો શા માટે આપણે એમનું સન્માન ન કરવું જોઈએ? અને જો આપણે એ ચરણ કમળનું જ અપમાન કરીએ, એ પણ એમના આશ્રિત છે એમનું આપણે અપમાન કરીએ તો ભગવાન કૃષ્ણનું જ અપમાન થયું ગણાય. એટલે આજથી આ વસ્તુ યાદ રાખવી જોઈએ કે આપણે જો કોઈ પણ વ્યક્તિનું અપમાન કરીએ છીએ તો એ ભગવાન શ્રી કૃષ્ણનું જ અપમાન છે. જો આપણે આપણી બુદ્ધિથી વિચારીએ, આપણી બુદ્ધિથી આ બધું જો આપણે વાંચીએ છીએ, ભાગવતમ શા માટે છે? આ બધું જ શીખવા માટે છે કે આપણે કોની સાથે કેવું વર્તન કરવું જોઈએ, શું બોલવું જોઈએ. એટલે વિચારી શકીએ કે જો આપણે એમનું અપમાન કરીએ તો એ શ્રી કૃષ્ણનું અપમાન કર્યા બરાબર છે. અને આપણે વિચારીએ કે આપણા જીવનમાં ઘણા બધા સ્પર્ધાત્મક આવે છે, ઘણા આપણે રાગ દ્વેષ કરીએ છીએ કે આણે કાર લીધી તો આપણે પણ લેવી છે, આપણે આણે આમ કરીએ તો એ દ્વેષ જ છે એક જાતની. આપણી એ ભગવાન પ્રત્યે જ દ્વેષ કર્યો ગણાય છે કે આપણે વિચારીએ કે આણે આમ કર્યું તો મારે આમ કરવું જ છે. આ બધું આમ જોવા જઈએ તો આધ્યાત્મિક જીવનમાં પણ ઘણી વાર આ બધું આવી જતું હોય છે. અને જે આપણું જે મટીરિયલ લાઈફ છે એમાં તો છે જ, પણ ઘણી વાર આધ્યાત્મિક જીવનમાં પણ આપણે વિચારીએ છીએ કે આણે આમ કર્યું તો હું પણ આમ કરું. પણ એ બધું જો આપણે પોઝિટિવ વેમાં કરીએ તો એક સારી વસ્તુ છે, પણ નેગેટિવ વેમાં કરીએ તો સારી વસ્તુ નથી. સ્પર્ધા કોઈ પણ કરીએ તો એ આપણી હેલ્ધી, એકદમ કહેવાય ને હેલ્ધી કોમ્પિટિશન હોવી જોઈએ. પણ આમ કોકને મારી દેવો, કોકને પાડી દેવો એ વિશેની આપણી કોમ્પિટિશન ન હોવું જોઈએ. હવે આપણે જોઈએ કે આપણા જીવનમાં પડે આપણે કોઈ પણ ઘણા પ્રોબ્લેમો આવતા હોય છે. ઘણી વાર આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, ભગવાન હવે બસ કરજો, હવે મારી પરીક્ષા ન લેતા. પણ એક બહુ જ સરસ વસ્તુ તમને કહું છું કે આપણે જે ભગવદ્ ગીતા છે, 18 અધ્યાય બધા ભગવદ્ ગીતાના, તો ભગવાને આપણને આપણું જીવન આપણે જીવીએ છીએ એ આપણે આમ સમજીએ તો એક જાતની પરીક્ષા જ છે. પણ ભગવાને આપણને ઉત્તરવહીની, આપણને જો આપણે પેપર દેવા જઈએ, કોઈ પણ પેપર દેવા જઈએ અને આપણને પાસે ક્વેશ્ચન આન્સર હોય એ પેલા જ આપણી પાસે જવાબ આવી જાય તો આપણને કેવી મજા આવે કે ન આવે? બધા કયો હાલો, આપણી પાસે જવાબ હોય, પેપર આપણને ખબર છે કે પેપર આપણે દેવા જાય છે પણ આપણી પાસે જવાબ પહેલેથી આપણી પાસે છે જ, તો આપણને કેટલી મજા આવે? બોલો જોઈએ, મજા આવે કે ન આવે? આવે માતાજી, આવે. હા, તો પછી આપણી પાસે જવાબ પહેલેથી રેડી હોય તો આપણને ખૂબ જ મજા આવે કે ઓહ, મારી પાસે તો બધા જવાબ છે, હવે હું બધા પ્રશ્નોના જવાબ એકદમ આરામથી આપી શકીશ. બરાબર. હવે આપણે જોઈએ તો ભગવદ્ ગીતાના 18 અધ્યાયો છે એ શું છે? એ બધા આપણા જીવનના જે પ્રોબ્લેમો છે એના જવાબો છે. ઉત્તરવહી છે આપણી, ઉત્તરવહી આપણું જે ઉત્તરવહી આપણે ઉત્તરીમાં આપતી જે પ્રશ્નાવલી નથી એ ઉત્તરવહી છે. જો આપણે જોઈએ, વિચારીએ આપણી બુદ્ધિથી કે આપણે ભગવદ્ ગીતા શીખી ગયા 18 દિવસમાં, વાંચીએ છીએ, સમજીએ છીએ, વારંવાર રિપીટ કરીએ છીએ, તો આપણે સમજી શકીએ કે એ ઉત્તરવહી છે. ભગવાને આપણને પહેલા જ જવાબ આપી દીધા છે. આપણે એમ કહીએ કે મારી પરીક્ષા લ્યોમાં, પણ આપણને ભગવાને પહેલા જ આપણને જવાબ આપી દીધા છે. આપણે સમજવાની જરૂર છે. આપણને
કોઈ પણ પ્રશ્ન આવે તો આપણા ભગવદ્ ગીતામાં એના જવાબ છે જ, હાજર જ છે. એટલે ભગવાને આપણે એમ કહીએ કે પરીક્ષા લઈને આપણને ઘડાવા માંગે છે ભગવાન, કે તમે ઘડાવ પછી હું તમને લઈ જાઉં. અને આ બધું બધા નથી કરી શકતા. બધાની જેની સુકૃતિ હોય છે એ જ કરી શકે છે, બધા નથી કરી શકતા. આપણે જોઈએ છીએ કે કેટલા બધા જીવો છે, પણ બધા ભગવદ્ ગીતા ઉપર નથી આવી શકતા, નથી વાંચી શકતા, નથી સમજી શકતા. તો આપણે સમજી શકીએ કે ભગવાને આપણને જવાબો આપી દીધા છે. અને વારંવાર પેપર, આ રિયલ લાઈફ પેપર છે, એ રિયલ લાઈફમાં છે. આપણું રિયલ લાઈફ છે એ આપણું પેપર છે. આપણે સમજીએ તો રિયલ લાઈફ છે એ આપણી પેપર છે. અને જવાબ તો આપણને ખબર જ છે. કોઈ પણ પ્રશ્ન આવે તો આપણે એમાં જવાબ જોઈ જ શકીએ છીએ. અને જ્યારે આપણે માન સન્માનમાં, સુખ દુઃખમાં ક્ષમતા રાખીએ, પછી ભગવાનના ક્ષમતા રાખીએ તો આપણે ભગવાનના પ્રિય બની શકીએ. કેમ કે ભગવાનને ખબર છે કે મેં તો જવાબ આપી દીધા છે. હવે જવાબ ગોતવા એ મારા જે ભક્તો છે એને જોવાનું છે કે જવાબ કેવી રીતે ગોતવો, કેવી રીતે સમજવું, સુખ દુઃખમાં કેવી રીતે ક્ષમતા રાખવી, માન સન્માનમાં કેવી રીતે ક્ષમતા રાખવી. આ બધું આપણે ભગવદ્ ગીતામાં આવી જ ગયું છે. આપણે ભગવદ્ ગીતામાં આવી જ ગયું છે કે ધીર પુરુષના શું ગુણો હોય છે, શું એના ગુણ હોય છે, એ આપણને બધું આવી ગયું છે. એટલે આપણે ઘણીવાર એમ કહીએ કે ભગવાન બધું મારી સાથે જ કેમ આવું થાય છે, પણ આપણે સમજી શકતા નથી કે આ બધું ભગવાન આપણું પેપર લઈ રહ્યા છે. જવાબ જોવે છે કે એ જવાબ કેવી રીતે ગોતે છે અને કેવી રીતે એ ઘડાય છે. અને ભગવાન આપણને કઈ એમ જ નથી લઈ જવાના, આપણને ઘડશે, ખૂબ જ ઘડશે. આપણે કદાચ ભગવાનને ભૂલી જશું તો પણ ભગવાન આપણને કઈ મૂકી નથી દેવાના. તો આપણે એ વિચારવું જોઈએ કે આપણે આપણા બધા જવાબો ભગવદ્ ગીતામાંથી જ ગોતવાના છે. અને આપણે ભગવાનને ક્યારે પણ એમ નથી કહેવાનું કે ભગવાન બસ તો હવે તમે મારી પરીક્ષા ખૂબ લીધી, હવે તમે મને જવાબ આપો. પણ જવાબ તો ભગવાને પહેલેથી જ આપી દીધા છે. એટલે આ એક બહુ જ સરસ સમજવા જેવી વસ્તુ છે કે ભગવાને ભગવદ્ ગીતા પહેલા જ આપણને આપી દીધી છે. આપણને જીવન જીવી એ પહેલા ભગવાન તો કેટલા વર્ષો પહેલા ભગવદ્ ગીતા લખી લીધી છે. પણ આપણે સમજી નથી શકતા કે જવાબો બધા હાજર જ છે, પણ આપણે જવાબો ગોતવાના છે. આપણને કોઈ પણ પરિસ્થિતિમાં આપણે જો એમ અનુભવીએ કે બસ મારી પરિસ્થિતિ બહુ ખરાબ છે, મારી સાથે જ આ દુઃખ છે, મારી સાથે જ આવું છે, તો આપણે ત્યારે યાદ રાખવાનું કે ભગવાને જવાબ આપી દીધા છે. ભગવાને જવાબ આપી દીધા છે આપણને. ભગવાને આપણને સમજ એટલી આપી છે, બુદ્ધિ એટલી આપી છે કે આપણે ભગવદ્ ગીતામાંથી શીખી શકીએ કે આપણને શા માટે આ બધું પ્રોબ્લેમ વગરનો તો કોઈ માણસ છે જ નહીં. ડગલે ને પગલે આપણને ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ આવવાના જ છે. ઇવન જેમ જેમ આપણી ઉંમર વધતી જશે એમ આપણા શરીરમાં પણ પ્રોબ્લેમ આવતા જવાના છે. પણ જો આપણે એમ સમજશું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, એ જ ભગવાને સૌથી પહેલા તો આપણને એ જ જ્ઞાન આપેલું છે. ગુહ્ય જ્ઞાન, ગુહ્યતમ, ગુહ્યતર, 3 જ્ઞાન આપણને આપેલા છે. તો ગુહ્ય જ્ઞાન તો ઈ જ છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. તો આપણે થોડું એ પણ સમજવું જોઈએ કે આત્મા છે તો એને તો કઈ વૃદ્ધાવસ્થા આવવાની નથી. એટલે આ બહુ જ સરસ સમજવા જેવી વસ્તુ છે કે આપણે ભગવાન આપણું વારંવાર પેપર લે છે, વારંવાર પેપર લે છે, પણ આપણે એમાંથી પાસ થવાનું છે, એમાં ઉત્તીર્ણ થવાનું છે. એટલે આ શ્લોક દ્વારા પણ આપણે સમજી શકીએ. અને આપણે જીવનમાં કઈ પણ વસ્તુ જોતા હોય, આપણી આજુબાજુ કોઈ પણ વસ્તુ છે, એને જોઈને પણ આપણે સમજવું જોઈએ કે આ બધું ભગવાનને રિલેટેડ છે. આપણે હવા છે, પર્વતો છે, મારે જો બહારથી જોઉં તો મારે અહીંયા એવી રીતે જગ્યા છે તો બારે ખેતરો દેખાય છે મારે, તો હું ખેતરોમાં પણ સમજી શકું કે ભગવાન, આપણે જે સબ્જી ખાઈએ છીએ ખેતરોમાં જે વેજીટેબલ્સ ઉગે છે તો એમાં કોણ રસ પૂરે છે? ચંદ્રદેવ. આપણે આવી ગયું છે કે ચંદ્રમાં હોય છે એમાં રસ પૂરે છે. આપણે પાણી પીએ છીએ તો એ પાણીમાં પણ જે આપણને જે મજા આવે છે, આપણે ખૂબ જ તરસ લાગી હોય ને આપણે પાણી પીએ તો એમાં પણ ભગવાન એમ કે છે કે જે રસ છે એ જ હું છું. તો આપણે બધી વસ્તુમાં જો આપણું મન ચંચળ છે, ભ્રમણ કરે, તો આપણે બધી વસ્તુમાં વિચાર કરી લેવાનો કે આ ભગવાન જ છે, આ ભગવાનની જ વસ્તુ છે. તો આપણું જે ચંચળ મન છે એ સ્થિર રહેવામાં આપણે થોડાક વ્યવસ્થિત રીતે આપણે ચંચળ મનને સ્થિર કરી શકશું. હવે પ્રભુપાદામાં આપણને સમજાવે છે કે 9મા અધ્યાયનો જે 10મો શ્લોક છે એ પ્રભુપાદ આપણને સમજાવે છે. તો 10મો શ્લોક તો હું જો આમાં વાંચું તો 10મો શ્લોક 9મા અધ્યાયનો જોઈએ તો છે, મય્યાધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ હેતુ નાનેન કૌંતેય જગદ્વી પરિવર્તતે.
જો એનો અનુવાદ છે, હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને સર્વચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે. ભગવાને પોતે જ આમાં કીધેલું છે કે 10મો આપણે શ્લોક જોઈએ 9મા અધ્યાયનો, તો ભગવાન પોતે જ કહે છે કે જે ભૌતિક વસ્તુઓ બધી છે એ બધી મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. પણ આપણને બીજા શ્લોકમાં એ પણ સમજાવવામાં આવ્યું છે કે જે બધી ભૌતિક શક્તિઓ છે એનાથી હું પ્રભાવિત થતો નથી. આપણને ઇસ્કોનમાં આપણને ચૈતન્ય મહાપ્રભુ આપણને શું આપણને અચિંત્ય ભેદાભેદમાં આપણને શીખવાડી ગયા છે કે અચિંત્ય ભેદાભેદ છે, ભગવાન છે પણ અને નથી પણ. પણ આપણે આ ભૌતિક છે આપણે સમજી નથી શકતા. આ સમજવું બહુ જ અઘરું છે. અચિંત્ય ભેદાભેદ, ભગવાન છે પણ અને નથી પણ. આપણે આપણા શરીરમાં પણ ભગવાન છે, આપણી બાજુ બધી જગ્યાએ આપણે જોયું કે વિરાટ સ્વરૂપ બધી જગ્યાએ ભગવાન છે, પણ આપણને ભગવાન આમ સાક્ષાત દેખાતા નથી, પણ ભગવાન છે અને ભગવાન ઉપરથી બધું જોવે છે. આપણે ઘણી વાર કઈ પણ કરતા હોય છીએ તો આપણે મંદિરે જઈએ કે કઈ પણ કરતા હોય તો આપણે એમ વિચારે કે હું ભગવાનને જોવા ગયો છું, ભગવાનને હું જોઉં છું, પણ એ ભૂલવું જોઈએ નહીં કે ભગવાન તો આપણને બધી જગ્યાએ જોવે છે. ભગવાનને બધી ખબર છે. ભગવાન આપણને આપણી સામે હાજર નથી પણ આપણી સમક્ષ નથી, પણ ભગવાન આપણને બધી જગ્યાએથી જોવે જ છે. એટલે આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે ભગવાન આપણને બધી જગ્યાએ, કેમ કે અચિંત્ય ભેદાભેદનો આપણે જો નિયમ સમજીએ તો ભગવાન બધી બાજુ છે અને ભગવાન બધી રીતે આપણને જોવે જ છે. પછી આગળ પ્રભુપાદ લખે છે કે ભગવાન શ્રી કૃષ્ણ જે શક્તિ વડે સામાન્ય મનુષ્યના રૂપે પ્રગટ થાય છે તે મંદબુદ્ધિ વાળા અલ્પજ્ઞાની મનુષ્યોને ગળે ઉતરતો નથી. અને મંદબુદ્ધિ વ્યક્તિ હોય છે એને ગળે ઉતરતો નથી કે ભગવાન આવી રીતે દેહ સ્વરૂપ લઈ અને અહીં આવે છે અને પોતે ભગવાન છે. ઘણા એમ માને છે કે ભગવાન તો ભગવાન કૃષ્ણ ભગવાન એક બહુ મોટા મહાન પુરુષ હતા, પણ એમ નથી સમજી શકતા કે ભગવાન પોતે જ પૂર્ણ પુરુષોત્તમ, પોતે જ ભગવાન મનુષ્ય તરીકે અવતરી અને ધરતી પર આપણા જેવા જે મનુષ્યોને દર્શન દેવા માટે આવ્યા હતા. અને મેં તમને એની પહેલા પણ કીધેલું હતું કે અર્ચા વિગ્રહ છે એ આપણા પતિજીવો માટે ખૂબ જ એમ કે દયા કરીને ભગવાન પ્રગટ થાય છે અર્ચા વિગ્રહ સ્વરૂપે. આપણે તો જરા પણ લાયક નથી ભગવાનના ચરણોના દર્શન કરવાને, પણ આપણે લાયક નથી આમ જોવા જઈએ તો, પણ ભગવાન આપણા ઉપર દયા કરી અને આપણને સમજાવે, આપણને દર્શન આપે છે. અર્ચા વિગ્રહ સ્વરૂપે આપણા ઉપર દયા કરીને આપણને દર્શન આપે છે. અને આમાં તો ઘણું સમજાવી શકાય એમ છે, પણ આપણી પાસે અત્યારે ટાઈમ એટલો નથી, તો આપણે છેલ્લે જે ભગવાન પ્રભુપાદ આપણને સમજાવે છે કે તે જરા આપણને જોઈએ કે ભગવાનના વિવિધ શારીરિક ભાગો પર ધ્યાન કેન્દ્રિત કરવાની આ પ્રક્રિયાથી ધીરે ધીરે નિરીશ્વરપણાનો આસુરી પડકાર ઓછો થશે અને ભગવાનની ભક્તિમય સેવાનો ક્રમશઃ વિકાસ થશે. આપણે જો આપણી બુદ્ધિથી વિચારશું કે બધી જગ્યાએ ભગવાન છે તો આપણી ભક્તિ ભાવના વધશે અને આપણી ભક્તિમય સેવાનો ક્રમશઃ વિકાસ થશે. અને આપણે પણ આપણી આજુબાજુ જે ભૌતિક આપણી જગ્યાઓ છે ને આપણે પ્રદૂષિત નહીં કરીએ, આપણે નદીઓને પ્રદૂષિત નહીં કરીએ, આપણે ગમે ત્યાં કચરો નહીં ફેંકીએ, ગમે ત્યાં થૂકશું નહીં, ગમે તે વસ્તુ આપણે ગંદુ નહીં કરીએ. તો આપણે આના ઉપરથી શીખવું જોઈએ કે આપણે આપણી પ્રકૃતિને, આપણી આજુબાજુની જગ્યાઓને પણ ગંદી ન કરવી જોઈએ, નદીઓને પણ ગંદી ન કરવી જોઈએ. એટલે એના ઉપરથી આપણે ભક્તિ આપણી વધશે. આપણે કોઈ પણ નદી જોશું તો આપણે વિચારશું કે ના, આ ભગવાનની નસ છે, આપણે નદીમાં, સાગરમાં કોઈ પણ વસ્તુ, કોઈ પણ ગંદો કચરો ફેંકવો ન જોઈએ. એટલે ધીરે ધીરે આપણી ભક્તિ વધશે. અને પૂર્ણનો અવિભાજ્ય અંશ હોય નવોદિત ભક્ત ધીરે ધીરે ઈશોપનિષદના મંત્રનો અર્થ સમજશે. તે જણાવે છે કે પરમેશ્વર સર્વત્ર રહેલા છે અને એ રીતે ભગવાનના દેહ વિશે અપરાધ નહીં કરવાની તે કળા શીખશે. હવે જો ભગવાન સર્વત્ર છે તો આપણે ભગવાનનો દેહ સર્વત્ર બધી બાજુ જોઈએ તો ભગવાનનો દેહ છે, તો આપણે ક્યાંય પણ અપરાધ નહીં કરીએ, કચરો ફેંકીને અપરાધ નહીં કરીએ, થૂકીને જ્યાં થૂકવાની જગ્યા ન હોય ત્યાં થૂકીને આપણે અપરાધ નહીં કરીએ, કોઈ પણ આપણા વર્કરો છે એને અપમાન કરીને અપરાધ નહીં કરીએ. કેમ કે એ બધો જો અપરાધ કરશું, અસમ્માન આપણે આપશું એમને, એમનો અપમાન કરશું તો એ ભગવાનના દેહનો અપરાધ થયો ગણાય. કેમ કે ભગવાનનો દેહ જ છે જે છે એ બધું છે એ. એટલે આપણને એ કળા શીખવશે કે આપણે ક્યાં ભગવાનનો અપરાધ નહીં કરીએ ક્યાંય પણ. પ્રભુ પરાયણતા આ ભાવથી ભગવાનના અસ્તિત્વને પડકારવાનું વ્યક્તિનું અહંકારી વલણ ઓસરી જશે. એટલે ભગવાનને પડકારવાનું અહંકારી વલણ છે એ પણ ઓસરી જશે.
કારણ કે બધા પદાર્થો સર્વોપરી ધ્યેયના અવિભાજ્ય અંશો છે. બધા પદાર્થો છે, ચર છે, અચર છે, બધું ભગવાનના અવિભાજ્ય અંગોના અંશો છે. એટલે આજે આપણે સરસ મજાનું શીખ્યા કે આપણે ભગવાનના અંગોનું ક્યાંય પણ અપરાધ નહીં કરીએ, કોઈને પણ અપમાન નહીં કરીએ, બધાને સન્માન આપશું. અને ભગવદ્ ગીતા છે, બહુ જ મહત્વની વસ્તુ તો એ છે કે ભગવદ્ ગીતા છે આપણી ઉત્તરવયી છે. આપણા બધા પ્રશ્નોના જવાબ એમાં છે. તો આપણે એમ નહીં માનીએ કે આપણી પરીક્ષા કેમ લેવામાં આવે છે. આપણને પહેલેથી જ આન્સર ખબર છે તો આપણે શાંતિથી આનંદપૂર્વક કેમ ન જીવીએ. આપણને પ્રશ્ન આપણને પેપરમાં આપણને ખબર હોય, પેપર લીકનું હમણાં ઘણી વાર આવતું હોય છે, તો પ્રશ્નોના જવાબ આપણને પહેલેથી ખબર જ હોય, તો આપણે કેટલાક ઉત્સાહિત હોય. આપણે પહેલેથી ભણતા હોય, આપણે એક દિવસ ભણીએ એના કરતા દરરોજ જો આપણને ભણાવતા હોય, દરરોજ આપણે એનું સ્મરણ કરીએ, વિચારી લઈએ, તો આપણને બધા જવાબો ખબર જ હોય છે. તો આપણને પ્રશ્નનું પેપર દેવું આપણને અઘરું ન પડે. તો ભગવદ્ ગીતા છે એ આપણી ઉત્તરવયી છે, અને પેપર રિયલ લાઈફ છે. આપણું રિયલ લાઈફ છે, આપણું પેપર છે. વારંવાર પેપર આપણે દેવાનું હોય છે, તો આપણે આનંદથી શું કામ ન દઈએ? આપણે શું કામ એની ચિંતા કરીએ કે આગળ શું થવાનું છે? બધું આપણે ખબર જ છે કે આગળ આપણે ભગવદ્ ગીતામાંથી શીખીને આપણે આપણો પ્રશ્નના બધા જવાબો ગોતી લઈએ. આપણે તો પછી વિચાર કરીએ કે આપણે બધા બહુ દુઃખ છે, દર્દો છે, તો આપણે એમાંથી આપણે આપણા બધાનો આન્સર લઈ શકીએ એમ છીએ. કોઈ પણ પેજ ખોલશો, કોઈ પણ શ્લોક ખોલશો, તો એમાં આપણને ઘણું સમજવાનું મળશે. આપણા બધા જીવનના જે બધા આપણને જે પરિસ્થિતિ આવે છે, જે પ્રોબ્લેમ આવે છે, બધાનો હલ આપણને ભગવદ્ ગીતામાંથી મળે જ છે અને મળે જ છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ की जय, श्रील प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरु देव की जय. हरे कृष्ण कृष्ण कृष्णा कृष्णा हरे हरे, हरे राम हरे राम, राम राम हरे हरे. हरे कृष्ण. હરે કૃષ્ણ માતાજી. ક્લાસમાં જોઈન થવા માટે અને શાંતિપૂર્વક મને સાંભળવા માટે બધા ભક્તોનો ખૂબ ખૂબ ધન્યવાદ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી.